માતાજી મિત્રો, મારું નામ છે નીલમ પરમાર, મારી ચેનલનું નામ છે નીલમ ની રસોઈ। તો તેમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત કરું છું। અને આજે હું બનાવવાની છું તો આજે આપણે બનાવવાના છીએ મેંદાની ફરસી પૂરી। તો તેના માટે મેં આ 500 ગ્રામ જેટલો મેંદાનો લોટ લીધો છે અને આ તીખા અને જીરુંનો આપણે અધકચરો પાવડર કરી લીધો છે અને આપણે આ સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે અને આપણે થોડું ઘી લીધું છે મોણ દેવા માટે અને તેલ લીધું છે અને આપણે પાણી જોશે લોટ બાંધવા માટે। તો આપણે સ્ટાર્ટ કરીએ। તો આપણે લોટ છે એ આપણે એક આ વાસણમાં આપણે બધો કાઢી લેશું। અને હવે આપણે લોટ બાંધી લેશું એને। અને આ જે તીખાનો પાવડર છે એ આપણે આમાં એડ કરી દઈશું। અને આપણે આ જે મીઠું લીધું છે એ મીઠું એડ કરી દઈશું। અને આપણે ઘી લીધું છે એ ઘી લઈ લેશું। અને આપણે આમાં તેલ પણ એડ કરશું। તો આપણે આ બધું ઉમેરી દીધું છે મસાલો અને હવે આપણે સરસ રીતે મિક્સ કરી લેશું આને। સરસ આ રીતે મોણ છે એ મિક્સ કરી લેવાનું છે। અને ઘીનું મોણ દેવાનું એ કારણ છે કે સરસ મજાની અંદર આમ સોફ્ટ અને ઉપરથી ક્રિસ્પી જેવી થશે પૂરી। ઘીનું આપણે મોણ દેશું ને એટલા માટે। અને આપણે કડક લોટ રાખવાનો છે જ, સાવ ઢીલો નથી બાંધી નાખવાનો લોટ। આ સરસ રીતે મિક્સ કરી લીધું છે અને આપણે ધીમે ધીમે પાણી એડ કરશું, જરૂર પ્રમાણે જોવે એ પ્રમાણે આપણે નાખશું પાણી। આ પૂરીમાં આપણે મોણું એકદમ સરસ વધારે જોવે છે થોડું। આ રીતે આપણે લોટ બાંધી લેશું સરસ। તો આપણે આ રીતે સરસ મજાનો મિક્સ થઈ ગયો છે લોટ। અને હવે આપણે થોડું તેલ નાખી અને આ રીતે પાછું મિક્સ કરી લેશું અને થોડો કૂણવી લેશું આપણે। આ રીતનો આપણે કડક જ રાખવાનો છે, બહુ ઢીલો નથી કરવાનો। હવે આપણે વણતા જાશું અને આપણું તેલ એ ગરમ મૂકી દઈશું તળવા માટે। અને કંઈ સુકાવા દેવાની કાંઈ જરૂર પણ નથી। આ રીતે આપણે એક સરખા કરી લેશું પૂરી માટેના। આ રીતે આપણે પાટલી લઈ લીધી છે અને આપણે બધા એક સરખા આ રીતે ગોયણા કરી લેશું નાના નાના। હવે આને આપણે ગોળ વાળી લેશું। બધા જ આપણે વાળી લેશું આ રીતે। તો આ રીતે આપણે હવે વણવાનું સ્ટાર્ટ કરી દઈશું। અને મેં તેલ ગરમ થવા પણ મૂકી દીધું છે અને હવે આપણે વણી લેશું આ રીતે। થોડી મીડિયમ સાઈઝ રાખવાની અને બહુ એકદમ પતલી નહીં અને બહુ જાડી પણ નહીં, એ રીતે આપણે વણી લેશું। ને આ ચપ્પુની મદદથી આપણે આ રીતે ચેકા કરી લેશું અંદર, કેમ કે તે ફૂલે નહીં તેના માટે।
સાતમ આઠમ હોય કે દિવાળી હોય તો બધાયના ઘરોમાં પૂરી તો બનતી જ હોય છે. હવે બધી પૂરી આપણે આ તેલ ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે આ રીતે વણી લેશું. પછી બધાયમાં આ રીતે કરી લેશું. હવે આપણું તેલ ચેક કરી લેશું આપણે, ગરમ થઈ ગયું છે. તો આપણું ગરમ થઈ ગયું છે તેલ. તો હવે આપણે કાઢી લેશું આને અને આપણે પૂરી જે વણેલી છે એ આપણે એડ કરી દેશું એમાં. અને સ્લો ફ્લેમે જ તે આપણે દળવાની છે. આપણી આ બહુ મીડિયમ ગેસ રાખવાનો છે આપણે, એટલે આપણી પૂરી એકદમ સરસ. અને આ રીતે આપણે સેજ દબાવી દેવાની. હજી આપણે આને થોડી વાર થવા દેશું. મીડિયમ ગેસ રાખવાનો છે આપણે. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને થવા દેશું થોડીક. ત્યાં સુધીમાં આપણે બીજી વણતા જશું. તો આપણી આ પૂરી તૈયાર થઈ ગઈ છે તળાઈને. હવે આપણે આને આ રીતે તેલ નિતારી અને બહાર કાઢી લેશું. અને આપણે બીજી છે વણેલી છે એ એડ કરી દેશું. તો આપણી આ પૂરી પણ તળાઈ ગઈ છે સરસ મજાની. બ્રાઉન જેવી સેજ થઈ ગઈ છે, ગોલ્ડન ઉપર કલર આવી ગયો છે. તો હવે એને આપણે બહાર કાઢી લેશું અને બધી જ પૂરી આપણે આ રીતે વણીને બધી તળી લેશું. હવે આપણે બધી જ પૂરી આ રીતે આપણે તળી લીધી છે અને હવે આપણે ડીશમાં સર્વ કરી લેશું તેને. તો તૈયાર છે આપણી આ સર્વ કરેલી મેંદાની ફરસી પૂરી. તો જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. અને કમેન્ટ કરીને જરૂર કહેજો કે તમને કેવી લાગી આ રેસીપી. જય માતાજી.